ગીર કાંઠામાં હાંકરોળા નામનું ગામ, ગીરનું નાકું કહેવાય તો કહી શકાય. 84 ગામનો ધણી સાંખડા વાળો દરબાર. સત્ય ઘટનાનો પ્રસંગ કહું છું આપને કે સતપાસક ચારણોના જીવન રાશિરામથી હતિયામ ધણીજી બપાર જાણન પદનુપુર જાણકાર થતા તેદી સચર ને ગચર સૌ મુગ્ધ બનતા ગતાંગન તાલ દઈ સંગમાં ગીત ગાતા વર્ણર નરાધીશ જગદીશ રીજા ગતા અનગમ તણાંગે ચરણા સુકાણા એ કોળ લે ખેલવ્યા બાલ ને માવડી આજ તર છોડ માં જોગમાયા. જોગમાયાના અપસક ચારણો, અને ચારણો ને ભેહું વાલી બહુ હોય, મેયું વાલી બહુ હોય. ચારણો ને ભેહું કેટલી વાલી હશે એનો એક નાનકડો પ્રસંગ. વીરસલ નામનો ચારણ જામનગરના વગડામાં પોતાની મેયું ચારે છે, પણ ટેકા લહનથી ગધોલા બીજ પાડકા લગાવે ટૂંક ઝાડકા ઉખેડે મૂલ ટલ્લાસે જોરાણ હાડકા ગોળું હી જના તાકા હંસ જેમ હાલે એવી બેહું ભલ ભાલકી બગર ગુનર દાડમ રાણસો હોલર બાપલિયો પહોરો હિલોલાસુ દેતી પ્રભાતન વાગત વ્રજસુ વાહલિયો આચલ ફાટ ગડાણ ધરાગઢ માખણ માસીએ જો તલે ગડા ભીડ ચારણ જીયલ આંગણ કુંઢિયો થાટ ઝપાટ કરે જીએ કુંઢિયો થાટ ઝપાટ કરે બવે સિંગડાની કુંઠીઓ વળી ગઈ હોય અને વળેલી કુંઠીઓના આટામાં બે દીવાને પ્રગટાવી મૂકી દો અને 10 ગાવ સુધી ભેંસને દડાવો તો બેમાંથી એકે સિંગડાનો દીવો ઓલવાય નહીં એવી આંટિયાળા સિંગવાળી ભેહું, દેવળના થાંભલા જેવા પગ, વેચ વેચના આચળ અને 11 બોગરના દૂધના ભરાઈ જાય અને એક ભેંસને દોતા બે તો ગોવાળને બદલાવવું પડે ને બાવડાના ગોટલા ચડી જાય ભેહું દોવા માટે. એવી ભેહું આજ ખાડું કોક દીક જો મસ્તીમાં આવી ગઈ હોય અને હાવજની સામે થાય તો વાઘરી હરગવાની સિંગને ચીરે એટલી વારમાં એમ કહેવાય છે હાવજની સિંગડામાં ભરાવી ચીરીને બે ભાગ કરી નાખે. અને જો મસ્તીમાં આવી ગઈ હોય અને ઝાડને પોતાના શિંગડાના આટામાં લીધું હોય તો મૂળિયા હોતું ઉખેડીને ફેંકવી નાખે. ટેકા લહનથી ગધોલા બીજ પાડકા ડગાવે ટૂંક ઝાડકા ઉખેડે મૂલ ટલ્લાસે જોરાણ. આવી ભેહું વીરસલ ચારે છે. જામ સાહેબ ની મોટર નીકળીને એમાં ભગર ની માથે નજર ગઈ. સાબાસ ભગર, વાહ ભગર. એટલે આ જો કોનું ખાડું છે? બાપુ વિરસલ નામનો ચારણ છે એનું છે ખાડું. આ ભગર તો કે ઈ વિરસલ ની ભગર છે. જામ સાહેબ ની નજર ભગર ની માથે ઠરી એટલે જામ સાહેબે કેવરાયું માણસો દ્વારા કે એને કયો કે જામનગર મહારાજા તારી ભગર ની માગણી કરે છે, બોલ કેટલા રૂપિયા લેવા છે? અને લાકડીને ટેકે ઉભો ઉભો કાન પાસે હાથ દઈને દુહા લલકારતો ચારણ વિરસલ બોલ્યો કે જામ સાહેબ આપીને એનું નગર આપે પણ હું મારી ભગર થોડો દઉં એમ? જામ સાહેબ આપીને હું આપે એનું નગર આપે પણ હું મારી ભગર દઉં? પીંગળા વળાંક પગ થંભ દેવળ જશા આંચલે દૂધની ફગર આવે મારા ભગરના નોરની કસી દાખું ભલપ કે તારું નગરનું પરગણું ધડે ના આવે. તારા નગરનું પરગણું તો મારા ભગરના ધડામાં ન આવે. ભલા માણસ, કેટલી મસ્ત ફકીરી છે એ ચારણોની, કેટલી અમીરાત હૈયાની છે. રાજદેવ માંદળ નામનો કચ્છનો ચારણ આવી ભેહું વાલી અને કચ્છમાં દુકાળ પડ્યો પણ મહામંડાળો કરાળ જાળ દકાળ ધણી રે માથે સાથે સેન પંખી આકા લાવ્યો સકુર ધરા ધીર છૂટી એમ બચુટીને મેઘ ધારા ત્યાં તો કાળ જાળ ચોંતે રીસો આવ્યો કરું. મહામંડાળો કરાળ જાળ દકાળ ધણી રે માથે અને સાથે સેન પંખી આકા લાવ્યો સકુર ધરા ધીર છૂટી એમ બચુટીને મેઘ ધારા ત્યાં તો કાળ જાળ ચોંતે રીસો આવ્યો કરું. દુકાળ પડ્યો એક પછી એક પોતાની મેયું છે ભેહું છે એ કાળના જડબામાં હોમાવા મંડાણી. એટલે રાજદેવ માંદળના ઘરવાળા આ હોલ છે એ એમ કે છે ઘર બાજુ આપણે વૈયા જઈએ તો આપણો માલ થોડોક બચી જાય. અને ગીરનું નાકું કહેવાય એવું હાંકરોળા 84 ગામનો ધણી દરબાર સાંખડા વાળો એના રાજના સીમાડામાં ગીરમાં ઝૂંપડા કરી અને રાજદેવ માંદળે પોતાના પત્ની 2 દીકરીઓને એક નાનો દીકરો છે એ રહેવા આવ્યા, દુકાળ ઉતરવા માટે આવ્યા. પણ ઘરનું પાણી લાગવાથી એક દિવસ રાજદેવ માંદળે આ સંસાર છોડી દીધો. ગીરનું નાકું કહેવાય એવું હાંકરોળા 84 ગામનો ધણી દરબાર સાંકડા વાળો એના રાજના સીમાડામાં ગીરમાં ઝૂંપડા કરી અને રાજદેવ માંદળે પોતાના પત્ની 2 દીકરીઓને એક નાનો દીકરો છે એ
ઈ રહેવા આવ્યા, દુકાળ ઉતરવા માટે આવ્યા, પણ ઘરનું પાણી લાગવાથી એક દિવસ રાજદેવ માંધળે આ સંસાર છોડી દીધો અને આ હોલ છે મરસિયા મીડિયા કરવા. ચારણબાઈ નું રોણું તો ઝાડવાને રોર આવે, સાલિયું ફરતી હોય, ઝાડવાને રોર આવે એવા ચારણ આયુ ના રોણા આઈ મરસિયા ગાય છે પોતાના પતિની પાછળ. કાય રાજદે પણ વાલા બધું વેરણ થયું, મારે ઘર કુટુંબ ઘર વખરી, પણ કપાળે મારે કપાળે લખવી કપરી, એ જોને ની મરજી હોલ કે. એ વાલા વાલા બધું વેરણ થયું, ઘર કુટુંબ ઘર વખરી, પણ હૈયે કપાળે લખવી કફરી, મારે હરીની મરજી હોલ કે. જે જન્મો છે એક દી જવાનું છે. આઈને માથે આપ તૂટ્યો અને સાંકડા વાળો દરબાર છે એ પોતાના રાજના સીમાડામાં ફરવા ઘોડા લઈને 50 માણસોને હારે નીકળ્યા છે. પણ એવો ફાટલ પિયાલાનો રાજા, એટલી સુખ સાહેબીમાં ઉછરેલો જવાન માણસ કે દુઃખ શું કહેવાય એને ખબર નથી. અને જેને લોક સાહિત્યની ભાષામાં ઓળે આંખ્યું ગઈ કહેવાય એવો ફાટીને ધુવાડે ગયેલો માણસ. એને એના રાજમાં એટલું બધું સુખ છે કે કોઈ ચકલું ફરકી ન શકે, લૂંટફાટ થઈ ન શકે, કોઈથી ચોરી ન થાય, પ્રજા સુખી છે અને રાજાના હયામાં પર છે. પણ એક વાત રાજાએ પ્રજાને કરી દીધી છે કે મારા રાજમાં સગો દીકરો મરી ગયો હોય, દીકરી મરી ગઈ હોય, કાકો મામો કુટુંબી મરી ગયું હોય, પણ કોઈથી રોવાય નહીં. રોણું બંધ કરાવેલું છે, રોવાય નહીં કોઈથી. અને એમાં સાંકડા વાળો દરબાર છે એ હાંકલો હાથે પોતાના હિમાડામાં ફરવા માટે નીકળ્યા છે. અને આ હોલ છે એ પોતાના ધણીના સબની પાસે, રાજદે માંદલના સબની પાસે બેઠા બેઠા મરસિયા ગાય છે કે એ રાજદે ચારણ પણ સવે સંસાર, અરે ગોલા શાયર ના જળ કોઈ દી હુએ જ નહીં. હે ચારણ, દુનિયામાં બધા હુઈ જાય પણ સમંદરના નીર કોઈ દી નથી હોતા. એના હૈયાની માલપા જે આગ લાગી છે એ આગ નથી ઓલવાતી. એક પછી એક મરસિયા ગાય છે. આય ભણજોન ડુંગરથી દીધી દોટ અને દડવડિયા દુખડા, પણ સગા સગા હમણાં સુખડા. એ જોને હિમાલય હાલ્યા હોલના. ડુંગરથી દીધી દોટ, દડવડિયા દુખડા, સગા અમારા સુખડા, આજે હિમાલય હાલ્યા હોલના. આ રોળે છે. અને સાંકડા વાળા દરબારના ઘોડા બરોબર બાજુમાંથી આઈના ઝૂંપડાના નેહડાની બાજુમાંથી નીકળવું અને કરુણ ચારણ આઈના મરસિયાના રોણાના શબ્દ કાને પડ્યા. ભાઈ ભનક પડી, હાકલ દીધી. કોણ મારા રાજમાં છે? મારા રાજના નિયમને ખબર નથી. કોણ રોવે છે? કોણ મરી ગયું છે? કોણ ગુજરી ગયું છે? માણસો જઈને તપાસ કરી. બાપુ, કચ્છમાંથી રાજદે માંધલ નામનો ચારણ આપણા દેશમાં દુકાળ ઉતરવા માટે આવ્યો હતો અને ઘરનું પાણી લાગ્યું, એને ઘર લાગી કહેવાય. ઘર લાગી, ગુડા ગળ્યા અને પેટે વધો પીયો. જલંધર નામનો જે રોગ થાય છે, શરીર પીળું પડી ગયેલું અને હુકાય અને ચારણે દેહ છોડી દીધો છે. બાપુ, આ હોલ રોવે છે કે આઈને કહી દે કે એનું રાણું બંધ કરે. તારા ધણીને 5 જણા મૂકીને હળગાવી દઈશું અમે. માણસોએ કોચવાતા મને જઈને આઈને કીધું કે આઈ હોલ, અમને ખબર છે કે ધણી ગુજરી જાય, માથાનું છતર વી જાય, એનું દુઃખ કેટલું હોય, પણ અમારા દરબારનો નિયમ છે, રાજમાં રોવાતું નથી કોઈથી. પોતે દરબાર કેવરાવે છે, રોણું બંધ કરો. તારા દરબારને કહેજે કે મારું સંસારનું બધું સુખ હતું એ તો રાજદેવ ચારણી હારે વયું ગયું. મારા માથે આપ તૂટ્યો, આપ ફાટ્યો, ધડ લડ થડી.
મારા માટે તો માથે આપ ફાટી ગયો, ક્યાં જાઉં, કોને કહેવું? આનાથી વધારે દુઃખ બીજું દુનિયામાં હોય કયું? તારા રાજાને કહેજે કે હું આજ રોઉં નહીં તો બીજું કરું હું. ત્યાં તો સાંખડા વાળા દરબાર પોતે આવ્યા. સાંખડા વાળા ઘોડાનું પલાન છાંડ્યું અને આઈને કીધું મારા માણસોનો હુકમ સાંભળતી નથી, ફંડ કરસ. દુનિયામાં બધા માણસ મરી જાય છે, તારો ચારણ એકલો કઈ નથી આ દુનિયા છોડીને વયો ગયો. મોટા મોટા રાજાના કંધોતર જેવા રાજવીઓના કુંવર વયા જાય છે, અને મારા રાજમાં રોવાની મનાય છે. રોવાનું બંધ કર. પણ રોવાનું બંધ કરી શબ્દ જ્યાં આયે સાંભળ્યો ત્યાં તો હમંગ કીજે બહારની કિંગ અસી હાથ ધોતા લઈએ ભાગીએ નંબર ડાક ગડારા જંગાત લંબાવી ગાજો જટાંજટ ગોર મંડાણો યુદ્ધ કટાંકટ બંધ કરાલ છોટા જગને તટાટ રૂંડ ગંડા તો તોટંત હમંગ કીજે બહારની કિંગ અસી હાથ ધોતા લઈએ વાગીએ ડમર ડાક. આયનું શરીર મીઠું થાર થાર થર ધુજવા ભાઈ. ગજન દિગ્જ ડગ ગજાય નતત હર હર કર નિર્બલ ગોલ ચક ચલ ગજાય વિતલ હલ ગજાય તલા તલ ગિરિગન ખલબલ બજાય તુંડ ચલ ગજે ગૌમ તલ ગડલ સુબટ ડલ ગજાય હુએ અંજલ તતિ હલબલ ગલ મલત ચરાચર કોપ સે ભટ્ટ ધટ મન મોદ દર્દ ચંડી સુ કોપ કર ગસુર સર દૌમ નિકર કર કડક દર એક વકીત ગન ગસુર ચકિત થર થર ચરાચર થંબ ભૂમિ બાઈ તકિત લોલ જર સાજર લર થર વાત કરત ન વહન તંબ ગાય સગન તટની જલ ગુબદ દંત ભય વિકલ મેર ગિર ભય સુખલ બલ બ્રહ્માંડ યંડ હલ બલ વિપુલ ઝુંડ ઝુંડ નર પેલી જાત ચામુંડ રક્ત ભયમુંડ સહી રેંગને કારણ ખંડ ગસ તૌલી કર કડર દંત ગડ કડર ખપર ગન હડર ને ખડર જર ધર ગર જર પડર ગડર ભયંકાર ઓમ ગડર લટક છેરા લડખડર હડર દક દક નત હાલ તકંદ કોઈ નો દોડ દાદડ દડ વડત હલક દડડ પદ હુસકત હસ મસ્તક તબક નારદ હસત ધરની રસા ચલ જાત જાત ચામુંડ પચક મંદ મુંડ સહી રેંગને કડર ગાવ કી દંત કસ ચનને મુંડને માટવા માટે સહી અને જે જોગમાએ રૂપ ધારણ કર્યું હોય, મહિષાસુરનું કાંધ મરોડવા માટે જે જોગમાએ રૂપ ધારણ કર્યું હોય, ધુમ્રાક્ષને ચપટીમાં ચોળવા જે જોગમાએ રૂપ ધારણ કર્યું હોય, કરુણતામાંથી આય છે રૌદ્ર રૂપમાં આવી ગયા ભાઈ. અને ગાંડી થઈ આને જેમ ડણક દીધી હોય એમ ખડખડાટ પોતાના ઘૂંઘટાનો ઘા કરી દાંત કાઢ્યા ભાઈ. અને રાજાને કીધું આય સાંખડા વાળા, અમારા ચારણોના સતના પારખા ન લેવાય. તારે મને દાંત કઢાવા હતા ને મારા ધણીની વાહે, લે આ બે દાંત કાઢ્યા. પણ એક વસ્તુ લખી લે, આજ હસીને બોલી હોલ કે તને હોનંગની હામી મળે પછી બોલું નહીં એકઈ બોલ તારી સાચી ફાટશે. સાંકડા જા બાપ, વધારે હું બોલતી નથી, ચારની દીકરી છું, બીજું તો હું કહું તને. મારા ધણીના અગ્નિ સંસ્કારમાં હુરજનો દીકરો થઈ અને ભાગ લેવાને બદલે મારા ધણીના મરદાને બાળવાની વાતો કરીને મને દાંત કઢાવ્યા. ત્યાં જ જાતે મને દાંત કઢાવ્યા છે ને, તારે એકનો એક હોનંગ નામનો દીકરો છે, એની નનામી સામે મળશે ત્યારે તને ખબર પડશે કે દુનિયામાં દુઃખ કોને કહેવાય અને રોણું કોને કહેવાય. પણ સાંખડા વાળાને વેણ લાગી ગયા, હસીને બોલી હોલ હોનંગની હામી મળે, બોલું ને બીજા બોલ, હવે તારી સાથી ફાટશે સાંખડા. હૈયાની માલ પર શબ્દો ઘોળતા જાવે, જા જા છાની માની, મારા દીકરાને ખરાબ દેશ. એમ મારો દીકરો તારા કરાથી મરી જાય, જોયા તારા સત ને જોઈ તારી માતાજી. ઓડે આંખી ગયેલી સાંખડા વાળાને. અને ભાઈ ગામના બાદરમાં હાંકરોળામાં જ્યાં દાખલ થયો, અહીંયા આઈના મોઢામાંથી શબ્દ નીકળવા હસીને બોલી હોલ, ત્યાં તો ખોનગની હામી મળે. અને ત્યાં ગામના પાદરમાં રાજાના સાંખડા વાળાના એકના એક દીકરા હોનંગને હતદસ થયો. આમ ગામના પાદરમાં નજર કરીને જોયું, પણ ત્યાં તો પોતાના કુંવર સર્પ નથી તરફડે છે. આ હોલના શબ્દો સાચા થઈ રહ્યા. સાંખડા વાળાએ ઘોડા ઉપરથી પડતું મૂક્યું ભાઈ, પોતાના કુંવરનું માથું છેલ્લી વાર ખોળામાં લઈ લીધું, વાંકડિયા જુલ્ફામાં હાથ ફેરવ્યા અને સાંખડા વાળાએ દુહો કીધો કે હોલ, હે આય, મારી ભૂલ થઈ ગઈ. સંસારમાં દુઃખ કેને કહેવાય એ મને આજ સુધી ખબર નહોતી. આજ મને ખબર પડી કે દુઃખ કોને કહેવાય. આજ મને વેદનાની ખબર પડી. મારો દીકરો મારી નજરની સામે વયો જાય છે અને હું એને રોકી નથી શકતો, મારા દીકરાને હું મરતો બચાવી નથી શકતો. આજ મેં જોયું દુઃખ કોને કહેવાય. હવે સર્વો સંસાર અરે તમે મોકલ્યું મેલી કરી, હું તો કિસે બંધાવું પાલ. આજ મારે સાયર ફાટ્યો ઈ સાંખડા. સાંખડા વાળો દરબાર કહે છે કે સંસારના માનવીઓ, મારી ભૂલ થઈ, આજ સુધી મને ખબર નહોતી મોત શું કહેવાય.
રોણું શું કહેવાય મને ખબર નહોતી, પણ આ હોલના શબ્દો સાચા પડ્યા. હું મારા રાજમાંથી રોવાનો નિયમ ઉપાડી લઉં છું. સૌ રૂબો સંસાર મોકળ્યું મેલી કરી, હું કિસે બંધાવું પાર. આજ મારે શાયર ફાટ્યો સાંકડા. સાંકડા વાળા દરબાર ને શાયર છે એ હયાની મલપાથી એમ કહેવાય છે કે વેદનાની ધાર થાય છે, આહુડાની ધાર થાય છે. કે છે કે એકનો એક દીકરો આ હોલના ખરાબ લાગવાથી વયો ગયો. આ હોલે સાંકડા વાળાનું રાજ મૂકી દીધું, પોતાના ધણીના અગ્નિ સંસ્કાર કરી અને વાંકાનેરની પાસે આવી અને આઈએ જીવતા સમાજ પોતાના ધણી રાજદેવ માધલની પાસે લઈ લીધી. અને આજે પણ આ હોલનું મંદિર વાંકાનેર પાસે આ હોલની પૂજા થાય છે અને આ હોલ પૂજાય છે. ત્યારે એના માટે ચારણી સાહિત્યનો દુહો એમ કે છે, પણ તે દીધા બલિયાળી ધૂણતી ઓલી હાલી જો રમવા હોલ. અણવટ પાયા ધણાણ ઘુઘર નાક ના ધાનર મલી સિંદૂર તિલક ભાલ સોંગે સીડ માળા સાંકલી વાળી એમ કાજલ કાન ઉલ્લર ધૂપ ગગરા ધમધમે એ હોલ માડી ભેર રાખે સાધ જાપે આસ મેને માડી સાધ જાપે આસ મેને માડી સાધ